નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિવેક સરવડિયા વિસ્કુએ સર. વિદ્યાર્થી મિત્રો, લેક્ચર નંબર 11 એસિડ બેઝ અને ક્ષાર ચેપ્ટર નંબર 2 ધોરણ 10 વિજ્ઞાન આપણું ચાલી રહ્યું છે. જો તમે નવા છો તો તમે આગળના વિડીયો પણ જોઈ શકો છો. પ્લેલિસ્ટમાં ધોરણ 10 વિજ્ઞાન લખશો તો આસાનીથી પ્લેલિસ્ટ આવી જશે અને એ પ્લેલિસ્ટમાંથી તમે આસાનીથી વિડીયોને જોઈ શકશો. ધોરણ 9, 10 અને 11 સાયન્સના વિડીયો અવેલેબલ છે. ચાલો, લેક્ચર નંબર 11 પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ. મિત્રો, જીપ્સમ એને કહેવાય ચીરોળી. એને તમે 373 કેલ્વિન તાપમાને ગરમ કરો એટલે આસાનીથી પ્લાસ્ટર ઓફ પેરિસ બને. જોઈ લો, એનું સમીકરણ જુઓ. CaSO4 × 2H2O 373 કેલ્વિન તાપમાને ગરમ કરો તો અહીંયાથી પાણીના 3 અણુ કેવા પડે? છૂટા. અથવા પાણીનો 1.5 અણુ અહીંયાથી છૂટો પડશે અને બાકીનો અડધો અણુ વધશે, એટલે 1.5 + અડધો એટલે 2 થાય, તો 2 અણુ પાણીના મળશે. એટલે જીપ્સમમાંથી તમે આસાનીથી શું મેળવી શકો છો? પ્લાસ્ટર ઓફ પેરિસ. અને અહીંયા પ્લાસ્ટર ઓફ પેરિસ જ્યારે મળે છે ત્યારે CaSO4 માંથી Ca+2 અને SO4 - 2 આયનો કેવા પડે છે? છૂટા પડે છે. અને ફરીથી પ્લાસ્ટર ઓફ પેરિસને ગરમ કરવામાં આવે તો ફરીથી તમને શું મળી શકે છે? જીપ્સમ મળી શકે છે. એના ઉપયોગો જોઈ લો. બાંધકામ ઉદ્યોગમાં તથા પ્લાસ્ટરમાં થાય છે. ફ્રેક્ચર થયેલા હાડકાને સાચી સ્થિતિમાં ગોઠવવા માટે, પ્લાસ્ટર તરીકે, દાંતના ચોકઠા બનાવવા માટેના બીબા બનાવવા માટે, રમકડા અને પૂતળા બનાવવા માટે, બ્લેકબોર્ડ પર લખવાના ચોક બનાવવા માટે, પ્રયોગશાળામાં સાધનો અથવા પાત્રોને હવાચુસ્ત કરવા માટે તેનો પ્લાસ્ટર લગાડાય છે. ઉપયોગો તમે લખી શકો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પ્લે સ્ટોર પર મુકાઈ ગઈ છે, જ્યાંથી તમે આસાનીથી ધોરણ 3 થી 12ની તમામ વસ્તુઓ મેળવી શકો છો. ચાલો, CaO હવે જે ભણાવ્યા છે એના નાના નાના પ્રશ્નો, ઇન્ટેક્સ પ્રશ્નોત્તર જે તમે ચોપડી અને ગ્રાઇડમાં આપેલા છે. CaOCl2 સંયોજનનું સામાન્ય નામ શું છે? તો સામાન્ય નામ પૂછ્યું હોય તો બ્લીચિંગ પાવડર અને રાસાયણિક નામ પૂછ્યું હોય તો કેલ્શિયમ ઓક્સીક્લોરાઇડ. એવા પદાર્થનું નામ આપો કે જેની ક્લોરીન સાથેની પ્રક્રિયાથી વિરંજન પાવડર મળે છે. તો આન્સર આવશે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. ચાલો, નાના નાના પ્રશ્નો છે. સખત પાણીને નરમ બનાવવા માટે ઉપયોગી સોડિયમ સંયોજનનું નામ. તો આન્સર શું આવશે? સોડિયમ કાર્બોનેટ. સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટના દ્રાવણને ગરમ કરતા શું થશે? તો સોડિયમ કાર્બોનેટ મળે છે. અને તેનું સમીકરણ દર્શાવો. તો જોઈ શકો, સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટને ગરમ કરતા, ઉષ્મા આપતા સોડિયમ કાર્બોનેટ, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ કેવો પડે? છૂટો પડે. પ્લાસ્ટર ઓફ પેરિસ અને પાણી વચ્ચે થતી પ્રક્રિયા દર્શાવતું સમીકરણ. તો તમે જોઈ શકો છો, પ્લાસ્ટર ઓફ પેરિસનું સમીકરણ CaSO4 × ½ વત્તા પાણીના 1.5 અણુ, તેમાંથી મળશે CaSO4 × 2H2O જીપ્સમ. એને સખત પદાર્થ કહેવાય. થેન્ક્સ ફોર વોચિંગ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ચેપ્ટર નંબર 2 આસાનીથી બધા સવાલને કવર કર્યું છે. વિદ્યાર્થી મિત્રો, તમે નવા હો તો તમે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસને તમે વિઝિટ કરો. મિત્રો, એમાં ધોરણ 3 થી 12ની તમામ વસ્તુઓ મળવાની છે. અને અમારા વિડીયો જોવા માટે ધોરણ 9 થી 10, 9-10ના ગણિત વિજ્ઞાનના વિડીયો, 11 સાયન્સના ફિઝિક્સના વિડીયો, ગણિતના વિડીયો, બધા વિડીયો અવેલેબલ છે. મિત્રો, તમે આસાનીથી તમે ચેનલની વિઝિટ કરો અને તમે તમારા રિઝલ્ટને સુધારી શકો છો. મિત્રો, નવા લેક્ચરમાં નવા ચેપ્ટર સાથે મળીશું. ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ. જય હિન્દ, જય ભારત. ભારત માતા કી જય.